બારમા ધોરણના યુનિટ બે માં રીડ એક અનફોર્ગેટેબલ વોલ્ટ ડિઝની વિશે આજ ચર્ચા કરવા જઈ રહ્યા છે કે જેના લેખક છે રોય ડિઝની. હવે કદાચ નામ જોતા તમને થશે કે અનફોર્ગેટેબલ તો ઠીક છે, પણ વોલ્ટ ડિઝની ક્યાંક સાંભળેલું છે? વોલ્ટ ન સાંભળ્યું હોય તો તમે આ ડિઝની શબ્દ તો સાંભળેલો જ હશે. હવે એના વિશે ટૂંકમાં તમને કહું તો અહીંયા આ વોલ્ટ ડિઝની અને રોય ડિઝની આ બંને સગા ભાઈ છે. વોલ્ટ ડિઝની છે એ નાના ભાઈ છે, અને રોય ડિઝની છે જે આપણા પાઠના લેખક છે એ મોટા ભાઈ છે. હવે અનફર્ગટેબલ, ન ભૂલી શકાય તેવો, એટલે કે અવિસ્મરણીય. તો અવિસ્મરણીય શું કામ કીધો? અને એ પાછો તમે વિચાર કરજો કે એના લેખક છે રોય ડિઝની, એટલે કે એના મોટા ભાઈએ, મોટા ભાઈએ એના નાના ભાઈ વિશે આવડો મોટો પાઠ લખીને એવું શા માટે લખ્યું કે અવિસ્મરણીય છે મારો ભાઈ, કે મારા ભાઈને ભૂલી શકાય એમ જ નથી, તો આવું શું કામ? તો એના માટે તમને વાત કહું તો આપણે બધા નાનપણથી તે મિકી માઉસ નામની એક કાર્ટૂન સિરીઝ જોતા આવ્યા છીએ, અને એમાંય તે એક ડિઝનીલેન્ડ કરીને સરસ મજાના ગાર્ડનની, એમ્યુઝમેન્ટ પાર્કની પણ વાત આપણે સાંભળીએ છીએ, વાંચીએ છીએ, કે ક્યાંક ટીવીમાં તમે જોયા હશે. કંઈ નહીં તો મિકી માઉસનું, એટલે કે એક ઉંદરનું પાત્ર આપણા બધા વચ્ચે પ્રચલિત છે. તો આ ઉંદરના પાત્રને આપણી સામે રાખનાર વોલ્ટ ડિઝની, આ વ્યક્તિનું નામ છે પૂરું વોલ્ટ એલિયાસ ડિઝની, અને એનો ભાઈ છે નાનો રોય ડિઝની. હવે આમાં સામાન્ય રીતે આખા એ તમને પાઠમાં એક સરસ મજાની જીવન સંઘર્ષ ગાથા આ વોલ્ટ ડિઝનીને આપી છે, કે કઈ રીતે જીવનના દરેક તબક્કે બિચારો વારે વારે નિરાશા અને હતાશા પામે છે, નિષ્ફળતા મેળવે છે, પણ છતાંય કઈ રીતે આ વ્યક્તિ છે એ પોતે જીવનમાં સંઘર્ષ કરીને આગળ આવે છે, ને એક દિવસ અણધારી સફળતાઓ, જેને કલ્પી ન શકાય એવી સફળતાઓ પ્રાપ્ત કરે છે. એક ડિઝનીલેન્ડની સ્થાપના કરીને આપણી સમક્ષ અત્યારે મિકી માઉસ નામનું જે પાત્ર છે એ મૂકીને, ડિઝનીલેન્ડની સ્થાપના કરીને, તો કયા કયા પ્રકારના જીવનમાં એણે સંઘર્ષ ભોગવ્યા, કઈ રીતે એ એમાંથી આગળ આવ્યો, એમાંથી બહાર નીકળ્યો, નિરાશ થયા વગર, હતાશ થયા વગર કઈ રીતે આ વ્યક્તિએ પોતાના જીવનની અંદર સંઘર્ષોની અંદરથી બહાર આવ્યો, અને આ પાઠ આપણી માટે પ્રેરણાદાયી છે કે નાના મોટા સંઘર્ષ કરવા અથવા તો નાના મોટા સંકટ સમયે આપણે જે હારી જઈએ છીએ, થાકી જઈએ છીએ, એની બદલે આ વોલ્ટ ડિઝનીની જેમ જો પ્રયત્ન કરતા રહીએ તો શૂન્યમાંથી પણ સર્જન કરી શકાય છે એવો સરસ મજાનો એ તમને પાઠ આપ્યો છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણા પાઠ્યપુસ્તકની અંદર પેજ નંબર 14 ઉપર જે ગ્લોસરી આપી છે, એટલે કે મિનિંગ્સ જે આપ્યા છે, એનો અભ્યાસ આપણે પહેલાં કરી લઈશું. એટલે તમે એમાં ધ્યાન આપજો. પહેલો શબ્દ આપ્યો છે લિંગર્સ. હવે લિંગરનો અર્થ થાય છે ટકી રહેવું, ની સાથે રહેવું, અને એના માટે થઈને તમે જુઓ તો ત્યાં તમને અંગ્રેજીમાં બીજા શબ્દો આપ્યા છે, સ્ટેઝ એટલે ટકી રહેવું, રહેવું, રિમેન્સ બાકી રહેવું, હેન્ડ્સ ઓન ની સાથે જોડાયેલું રહેવું, એક પછી એક શબ્દ બધા કે જે આપણને આવડે એવા જ આપ્યા છે. એના પછીનો શબ્દ બીજો એક આપ્યો છે ગ્લોસરીમાં મિનિંગ, ઇન્ડસ્ટ્રીયસ. હવે ઇન્ડસ્ટ્રીયસ શબ્દ વાંચતા થાય તમને કે આ કોઈ ઉદ્યોગને લગતો શબ્દ છે, પણ એવું નથી, આ ઇન્ડસ્ટ્રીયસ શબ્દ છે. ઇન્ડસ્ટ્રીયસનો અર્થ થાય છે હાર્ડવર્કિંગ, સખત મહેનતું, જેના માટે થઈને ગુજરાતી શબ્દ છે આપણો પરિશ્રમી. પછી શબ્દ છે ગ્લુમીલી. ગ્લુમીલી એટલે દુઃખ સાથે, વિષાદ સાથે. હેલબેન્ટ, હેલબેન્ટ માટે થઈને શબ્દ આપ્યો છે તમને, ડિટરમાઇન્ડ ટુ અચીવ સમથિંગ એટ ઓલ કોસ્ટ. કોઈ પણ ભોગે કોઈ પણ કાર્યને પૂરું કરનારો એવા વ્યક્તિને આપણે હેલબેન્ટ કહીએ, જેના માટે આપણી પાસે ગુજરાતી સરસ મજાનો એક શબ્દ છે દ્રઢ નિશ્ચયી. બેંકરપ્સી, બેંકરપ્સી, બેંકરપ્સી માટે થઈને શબ્દ આપ્યો છે જુઓ તમે આગળ, ઇકોનોમિક ફેલિયર. ઇકોનોમિક એટલે આર્થિક, ને ફેલિયર એટલે નિષ્ફળતા, આર્થિક નિષ્ફળતા. ઇન્સોલ્વન્સી, ઇન્સોલ્વન્સી જેને આપણે ગુજરાતીમાં નાદારી કહીએ છીએ, આર્થિક રીતે ધોવાઈ જવું, અને ગુજરાતી શબ્દ ત્યાં બાજુમાં આપ્યો છે તમને દેવાળું કાઢવું, એટલે કે કરજદાર બની જવું, બેંકરપ્સી, બેંકનો દેવાદાર બનવું.
ઓર્ચાર્ડ, ઓર્ચાર્ડ એટલે બગીચો, જેના માટે થઈને અંગ્રેજી શબ્દ આપ્યો છે તમને પ્લાન્ટેશન. આમ પ્લાન્ટેશન એટલે વાવેતર થાય, પ્લાન્ટેશન. વિલો, અ ટ્રી ઓર શ્રબ ઓફ ટેમ્પરેટ ક્લાઇમેટ, કોઈ પણ એક ઝાડની અતિ સમૃદ્ધ એવી લીલીછમ ડાળી, જેના માટે થઈને શબ્દ આપ્યો છે તમને વિલો. સ્નગલ, સ્નગલ એટલે લપાઈ જવું, ભેટી પડવું, એકબીજા સાથે એકદમ નજીક આવી જવું, અને એના માટે શબ્દ છે ગેટ ક્લોઝ ટુ સમબડી, કોઈકની અતિશયનું નજીક જઈ જતું રહેવું, જેના માટે બીજો શબ્દ આપ્યો છે કડલપ, કડલપ લપાઈ જવું. પછી આપ્યો છે શબ્દ તમને નિકલ, નિકલ એટલે 5 સેન્ટ કોઈન, 5 સેન્ટનો સિક્કો, જેમ આપણે હોય છે ને કરન્સી ડોલર, આપણું જે ભારતનું છે રૂપી, એમ અહીંયા નિકલ છે. બીજો શબ્દ આપ્યો છે તમને ફ્લોપ્ડ, ફ્લોપ્ડ માટે શબ્દ છે ફેલ્ડ કમ્પ્લીટલી, ફેલ્ડ એટલે નિષ્ફળ રહીને, કમ્પ્લીટલી એટલે સંપૂર્ણપણે, સંપૂર્ણપણે નિષ્ફળ રહી. એનાથી આગળ આપ્યું છે તમને ક્રેન્ક્ડ, અને શબ્દ આપ્યો છે ગેવ એ બેન્ડ ટુ, હવે આમ ક્રેન્ક્ડ એટલે વળવું થાય, ઝૂકવું, નમવું, અથવા તો ગોળાકારે વળવું, ક્રેન્ક્ડ. સ્પ્લેશ, અ પ્રોમિનન્ટ ન્યૂઝ ફીચર ઓર સ્ટોરી, આપણે જેના માટે થઈને એક વાર્તાનો મહત્વનો ભાગ અથવા તો એક મહત્વના સમાચાર, એવો અર્થ કરી શકો. એન્થ્યુઝ્ડ, એન્થ્યુઝ, એન્થ્યુઝ એટલે ઉત્સાહપૂર્વક, જેના ઉપરથી એક શબ્દ બન્યો છે ઉત્સાહી માટે, એન્થ્યુઝ અને એન્થ્યુઝિયાઝમ, ઉત્સાહ. વર્ચ્યુઓસો, વર્ચ્યુઓસો, અને વર્ચ્યુઓસો માટે થઈને એક્સેપ્શનલ અથવા તો જીનિયસ, જેના માટે થઈને આપણે શ્રેષ્ઠ કહી શકીએ અથવા તો ઉમદા કહી શકીએ, જીનિયસ. પછીનો શબ્દ જોઈ શકો છો તમે રાઇવેટેડ, અને અંગ્રેજી શબ્દ આપ્યા છે એના માટે થઈને મિનિંગમાં ફેસિનેટેડ, મેસમરાઇઝ્ડ. રાઇવેટેડ, ને વળગી રહેવું અથવા તો નજર ચોંટી જવી, કોઈ પણ જગ્યા ઉપર સતત એક જગ્યાએ જોઈ રહેવું, અને અંગ્રેજી શબ્દ આપ્યો છે તમને ફેસિનેટેડ, જેના માટે થઈને તમે શબ્દ મૂકી શકો બીજો આપણો ગુજરાતી, મંત્રમુગ્ધ થવું. એના પછી છે ટ્વિસ્ટ, જગ્ડ સ્લાઇટલી, ટ્વિસ્ટ, સેજ આંચકા સાથે ખેંચાવું, એના માટે થઈને શબ્દ છે ટ્વિસ્ટ, અને અંગ્રેજી મિનિંગ છે અહીંયા જગ્ડ સ્લાઇટલી, જગ્ડ આંચકો આવો, સ્લાઇટલી સેજ. વિલ્ડ, આવા મોટાભાગે તમે ક્યારેક કોઈ પણ વ્યક્તિને જોયા હશે તમે, કે કોઈ ખુરશી ઉપર બેઠા હોય કે જેની નીચે વ્હીલ હોય, રિવોલ્વિંગ ચેર કહીએ છીએ જે, એટલે એના માટે આ શબ્દ વપરાયો છે વિલ્ડ, અને શબ્દ વાપર્યો છે ટર્ન્ડ, એટલે કે ખુરશીમાં બેઠા બેઠા જ ટર્ન્ડ, ટર્ન્ડ એટલે વળ્યો, એટલે કે ગોર ફર્યો. મૂવ્ડ હિઝ ચેર, એટલે કે ખુરશી ફેરવી. ડિસેન્ટ, ડિસેન્ટ માટે થઈને શબ્દ આપ્યો છે તમને ઓપોઝિશન, ઓપોઝિશન એટલે વિરોધ, ડિસેન્ટ ઓપોઝિશન. પછી શબ્દ આપ્યો છે ગ્રીન્ડ, ગ્રીન્ડ શબ્દ બહુ મહત્વનો છે, જોજો અર્થ એનો શું થાય છે. ગ્રીન્ડ, સ્માઇલ્ડ બ્રોડલી ઇન ડિસ્પ્લેઝર, ડિસ્પ્લેઝર અણગમો, સ્માઇલ્ડ, સ્માઇલ આપવું, હસવું, પણ એ પાછું કેવું બ્રોડલી, અતિશયનું વિશાળ મુખ કરીને હસવું, અને એ પાછું કેવી રીતે, તો અણગમા સાથે. સ્ટબોન, હેડ સ્ટ્રોંગ અથવા તો ઓબ્સ્ટિનેટ, જેના માટે ઉપર એક શબ્દ આવી ગયો આપણો એના જેવો ને જેવો, હેલબેન્ટ, કે જેણે દ્રઢ નિષ્ઠા અથવા તો નિશ્ચય કર્યો છે એવો. એના પછી શબ્દ આપ્યો છે તમને પોટપૂરી, પોટપૂરી એટલે કલેક્શન અથવા તો એસોર્ટમેન્ટ, જેના માટે થઈને આપણે ગુજરાતી શબ્દ છે સંગ્રહ, ભેગું કરેલું, એકત્રિત કરેલું. એનાથી આગળ છે કન્જ્યુર્ડ, કન્જ્યુર્ડ એટલે રચેલું, જેના માટે અંગ્રેજી શબ્દ છે ક્રિએટેડ, સર્જેલું, બનાવેલું. પછી શબ્દ છે પ્રીપોસ્ચરસ, પ્રીપોસ્ચરસ, જેના માટે અંગ્રેજી શબ્દ આપ્યા છે તમને સિલી અથવા એબ્ઝર્ડ. પ્રીપોસ્ચરસ એટલે અણધણ, અથવા તો બીજો અર્થ કરીએ આપણે તો મૂર્ખામી ભરેલું, વિવેકહીન, પ્રીપોસ્ચરસ. એના પછીનો શબ્દ આપ્યો છે તમને અબાઉટ ફેસ,
अबाउट फेस अंग्रेजी शब्द आप सडन एंड कम्प्लीट चेन्ज एकाएक आवेलो बदलाव सडन एटले एकाएक एकाएक आवेलो बदलाव पछी आप तमने शब्द छेलो एक्स्ट्रा वेगिन्स एक्स्ट्रा वेगिन्स अने एना माटे थईने शब्द आप्यो छे बीजो वेस्टफुलनेस अथवा लग्जरी हवे वेस्टफुलनेस शब्द अने लग्जरी आम जुओ तो तमे विरोधाभास छे वेस्टफुलनेस एटले उडावपणुं कोई व्यक्ति छे ए पैसा अतिशयना खर्चे बिनजरूरी रीते उड़ाड़े एवी वस्तु माटे थईने एक्स्ट्रा वेगिन अथवा तो वेस्टफुलनेस शब्द वापरी शकीए पर छेलो शब्द जे आप्यो छे तमने लग्जरी ए लग्जरी शब्द माटे थईने जो गुजराती शब्द करीए आपणे तो ए छे सुविधा અહીંયા આપણે આ ગ્લોસરીના એટલે કે મિનિંગ્સમાં આપણે જોયા હવે અહીંથી આપણે યુનિટ નંબર 2ની અંદર જે આપ્યું છે રીડ 1 અનફર્ગેટેબલ વર્લ્ડ ડિઝની તેની શરૂઆત કરીએ છીએ અનફર્ગેટેબલ એટલે ચર્ચા થઈ ગઈ એમ અવિસ્મરણીય વર્લ્ડ ડિઝની એટલે કે વર્લ્ડ ડિઝનીની જે કથા રહી એ અહીંયા વર્ણવી છે કે કઈ રીતે આ વ્યક્તિ છે એ જીવનમાં આગળ આવ્યો હવે રોય ડિઝની આના લેખક છે એટલે તમે જુઓ તો પહેલા પેરેગ્રાફની પહેલી લાઇનમાં જ ત્યાં ઇન્ટ્રોડક્શન આપી દીધું એણે કે માય બ્રધર વોલ્ટ ઇઝ નો મોર નો મોર શબ્દ છે ને એ મૃત વ્યક્તિ માટે વપરાય છે કે મારો ભાઈ વોલ્ટ છે એ નો મોર હયાત નથી હવે અહીંયા પહેલા વાક્યથી જ ખબર પડી જાય કે રોય ડિઝનીએ આ પાઠ અથવા આ પ્રકરણ લખ્યું ત્યારે એનો નાનો ભાઈ એટલે કે વોલ્ટ ડિઝની છે એ હયાત નહોતો માય બ્રધર વોલ્ટ ઇઝ નો મોર યેટ છતાંય જેમાં બટ આવે છે ને એવી ને એવી જ રીતે વિરોધાભાસનો આ શબ્દ છે યેટ છતાંય હિઝ ઇન્ફ્લુએન્સ ઇન્ફ્લુએન્સ એટલે અસર છતાંય એની અસર લિંગર્સ લિંગર્સ એટલે આગળ આવી ગયું આપણે મિનિંગમાં જોડાયેલી છે ની સાથે રહે છે લાઇક અ લિવિંગ પ્રેઝન્સ લાઇક એટલે ની જેમ લિવિંગ એટલે હયાત જીવિત અને પ્રેઝન્સ સજીવ વ્યક્તિ ઓવર ધ સ્ટુડિયો અને આ વ્યક્તિ હયાત નથી છતાંય એ જીવંત અથવા તો જીવિત હોય જીવંત હોય એવું ક્યાં લાગી રહ્યું છે એની અસર ક્યાં વર્તાય છે તો ઓવર ધ સ્ટુડિયો ઓવર એટલે ની ઉપર ધ સ્ટુડિયો વેર હી ટર્ન્ડ આઉટ વેર એટલે જ્યાં હી ટર્ન્ડ આઉટ ધ કાર્ટૂન્સ આમ ટર્ન એટલે વાળવું થાય પણ અહીંયા અર્થ થાય છે બનાવ્યા સર્જ્યા રચનાઓ કરી કે વેર હી ટર્ન્ડ આઉટ ધ કાર્ટૂન્સ કે જ્યાં તેણે રચના કરી હતી શેની કાર્ટૂન્સ કાર્ટૂનની બીજી શેની રચના કરી હતી નેચર ફિલ્મની એન્ડ ફીચર મૂવીઝ અને જ્યાં તેણે ફીચર મૂવીઝ પણ બનાવ્યા હતા ધેટ મેડ હિમ કે જેણે ધેટ મેડ હિમ જેણે તેને બનાવ્યો નોન નોન એટલે પ્રખ્યાત અને આ બધું બનાવીને જ આ વ્યક્તિ કેવો બન્યો પ્રખ્યાત એન્ડ લવડ અરાઉન્ડ ધ વર્લ્ડ લવડ પ્રેમ પામ્યો અરાઉન્ડ એટલે ની ફરતે સમગ્ર વર્લ્ડ એટલે દુનિયામાં સમગ્ર દુનિયામાં તેને પ્રેમ પ્રાપ્ત થયો ઇવન નાવ હજુ પણ તમે જુઓ મોટાભાગે કોઈ વ્યક્તિ ગુજરી ગયો હોય એક્સપાયર થઈ ગયો હોય તો એ વ્યક્તિ જો સારો હોય જો આપણે તેને ચાહતા હોય તો એ વ્યક્તિની સ્મૃતિ છે એ બહુ લાંબા સમય સુધી દરેક વ્યક્તિના મનની અંદર રહી શકે અને એટલે જ આ કહે છે કે આટલું બધું આ દુનિયાની અંદર રચીને ગયો તો અમારો ભાઈ કે જેથી હજુય હયાત નથી છતાંય હજુય આ વ્યક્તિની સ્મૃતિ છે એ દરેકના મનમાં એટલી જ તાજી છે જ્યારે એ હયાત હતો ઇવન નાવ હજુ પણ એઝ આઈ વોક અરાઉન્ડ ધ સ્ટુડિયો ક્રૂ જેવો હું વોક અરાઉન્ડ એટલે એક નાનો આંટો મારવો જ્યારે હું નાનકડો એક આંટો મારું છું ધ સ્ટુડિયો ક્રૂ સ્ટુડિયોના ક્રૂ ક્રૂ એટલે સભ્ય આ ક્રૂ શબ્દ મોટાભાગે વહાણ માટે વપરાય છે જે ખલાસીઓ હોય ને એ બધા ક્રૂ મેમ્બર્સ કહેવાય એટલે કે આ જેવો સ્ટુડિયોના સભ્યો પાસે જાઉં છું આઈ હાફ એક્સપેક્ટ હાફ એટલે આમ અડધું થાય પણ અહીંયા અર્થ કરવાનો છે આપણે થોડુંક પણ છતાંય હું થોડુંક એક્સપેક્ટ અપેક્ષા રાખું ટુ એન્કાઉન્ટર એન્કાઉન્ટર એટલે મળવું મુલાકાત થવી આપણે સામે અચાનક જ ધાર્યું ન હોય ને કોઈ વ્યક્તિ આપણને મળી જાય રસ્તામાં ક્યાંક જતા હોય અથવા તો કોઈ સ્થળ ઉપર તો એને એન્કાઉન્ટર કહેવાય
तो ये व्यक्ति है एनी साथे मारी मुलाकात थाय अने ये व्यक्ति नु आए तमने वर्णन आप्यु छे के एनो भाई छे ई केवो हतो दैट टॉल टॉल एटले ऊंचो कॉन्ट्री बॉय गामडियो छोकरो फिगर एनो देह छे ई गामडानो जे छोकरो होय एवुं एक देह हतो हेड बोर्ड हेड एटले माथुं ने बोर्ड एटले झूकेलुं होय वळेलुं होय इन थॉट विचारोमां के जेनुं माथुं छे ई विचारोमां वळेलुं होय अबाउट सम न्यू प्रोजेक्ट अबाउट एटले ना विषय सम न्यू केटलाक नवा अने प्रोजेक्ट प्रोजेक्ट एटले कार्य के जेनुं माथुं छे ई झूकेलुं होय केटलाक नवा प्रोजेक्ट माटे वॉल्ट वॉज सो मच वॉल्ट वॉज वॉल्ट हतो सो मच एटले घणो द ड्राइविंग फोर्स ड्राइविंग फोर्स ड्राइविंग फोर्स प्रेरक बळ वॉल्ट छे ई घणो बधो प्रेरक बळ हतो ड्राइविंग फोर्स बिहाइंड ऑल बिहाइंड एटले नी पाछळ ऑल एटले बधुं बिहाइंड ऑल वी डीड जे कंई पण कार्य अमे बधा कर्या हता ए बधा ज कार्यनी अंदर प्रेरक बळ तो वॉल्ट ज हतो अबाउट वॉट वी डीड फ्रॉम मेकिंग मूवीज अने जे कंई कार्य कर्या हता अमे कया कया कार्य तो फ्रॉम मेकिंग मूवीज फ्रॉम एटले थी शुरू करीने मेकिंग एटले बनाववा अने मूवीज मूवीज एटले पिक्चर मूवीज ई सिवाय बीजू कार्य शू कर्यु तो टू बिल्ड डिज्नीलैंड टू बिल्ड रचवु डिज्नीलैंड डिज्नीलैंड नी रचना करी देट पीपल के तेथी ज पीपल लोको कॉन्स्टंटली कॉन्स्टंटली एटले सतत जेथी करीने लोको सतत मेंशन हिज नेम मेंशन मेंशन एटले दर्शावु अथवा तो बोलवु मेंशन हिज नेम माटे थईने लोको तेनु नाम वारे वारे बोलता एज इफ जाने के ते होय एज इफ ही वेर स्टील लिविंग स्टील एटले हजुई लिविंग एटले हयात होय जीवित होय जाने के ते हजुई हयात होय जीवित होय तेवी रीते लोको हजुई तेनुं नाम लेता तेने बोलावता स्टूडियोनी अंदर एवरी टाइम दरेक वक्ते वी शो अमे जोता ए न्यू पिक्चर नवुं ज चित्र दरेक वक्ते अमने नवुं ज चित्र जोवा मळतुं ओर ओपन अने का तो खुलेलुं मळतुं आ न्यू फीचर एक नवुं ज प्रकरण एट डिज्नीलैंड डिज्नीलैंड नी अंदर हवे तमे जुओ तो विद्यार्थी मित्रों आ बधा पेरेग्राफ नी अंदर आ बधी ज जे लाइन आवी ए बधामां वॉल्ट डिज्नी छे ई उद्यमी हतो सतत प्रवृत्तिशील हतो अने बीजुं के सतत प्रवृत्तिशील रहेवाने लीधे ते कंईक नवुं ने नवुं ज सतत तेना डिज्नीलैंड नामना एम्यूजमेंट पार्कमां उमेरतो रहेतो એ અહીંયા વર્ણવ્યું છે આગળ જુઓ કે એવરી ટાઈમ વી શો દરેક વખતે અમે જોતા આ ન્યૂ પિક્ચર નવું જ ચિત્ર ઓર ઓપન અને કાં તો ખુલ્લું મુકાતું એ ન્યૂ પિક્ચર એક નવું જ પ્રકરણ એટ ડિઝનીલેન્ડ ડિઝનીલેન્ડની અંદર આ બધું દર્શાવે છે કે કેટલો કાર્યશીલ હતો આ વ્યક્તિ કેટલો એક્ટિવ હતો એટ ડિઝનીલેન્ડ સમવન ઇઝ બાઉન્ડ ટુ સે કોઈક વ્યક્તિ કહેવા જઈ રહ્યું હોય બાઉન્ડ ટુ સે કહેવા જઈ રહ્યું હોય આઈ વોન્ડર અને જો કોઈ પણ વ્યક્તિ કહેતું હોય હંમેશા ઇન્વર્ટેડ કોમા હોય જુઓ ઇન્વર્ટેડ કોમામાં આપ્યું છે આઈ વોન્ડર હું વિચારું છું હાઉ વોલ્ટ વુડ લાઇક ઇટ આ વોલ્ટને કેટલું ગમતું હશે આ બધું જોઈને મને એવું થાય છે કે આ જો આપણને ગમતું હોય તો આનો જે સર્જન છે એટલે કે આને રચનારો જે છે એ વ્યક્તિને આ કેટલું ગમતું હશે એન્ડ વેન ધીઝ હેપન્સ અને જ્યારે વેન જ્યારે ધીઝ હેપન્સ આવું બનતું આઈ પર્સનલી રિયલાઇઝ ફ્રેશ પર્સનલી એટલે વ્યક્તિગત અને ત્યારે મને વ્યક્તિગત રિયલાઇઝ ભાન થતું કે ઇટ વોઝ સમથિંગ આ કંઈક એવું હતું હી હિમસેલ્ફ કે જે હી હિમસેલ્ફ તેની જાતે હેડ પ્લાન્ડ અહીં જુઓ તમે પૂર્ણ ભૂતકાળની વાક્યરચના છે હેડ વત્તા વી થ્રી કે જેનું હેડ પ્લાન્ડ તેણે પોતે આયોજન કરી દીધું હતું ફોર માય ઇમેજિનેટિવ અહીંથી બહુ અગત્યના લાઇન્સ શરૂ થાય છે ધ્યાન આપજો ફોર માય ઇમેજિનેટિવ મારા ઇમેજિનેટિવ ઇમેજિનેટિવ એટલે કલ્પનાશીલ એના ભાઈ માટે બે વિશેષણો વાપર્યા છે કયા કયા તો કે ઇમેજિનેટિવ બીજો શબ્દ વાપર્યો છે જુઓ ઇન્ડસ્ટ્રીયસ
मारो भाई कल्पनाशीलय हतो अने इंडस्ट्रियस उद्यमी पण हतो। ब्रदर लेफ्ट अने आ भाई छे ई मारो लेफ्ट, लेफ्ट एटले छोड़ीने गयो। इनफ प्रोजेक्ट, इनफ एटले पूरता, घणा प्रोजेक्ट्स एटले प्रोजेक्ट्स कार्योने, इन प्रोग्रेस प्रगतिमां एटले के अधूरा। टू कीप, टू कीप एटले राखवा, टू कीप द रेस्ट ऑफ अस, द रेस्ट ऑफ अस बाकीना अमने बधाने। टू कीप रेस्ट ऑफ अस बीजी, बीजी एटले व्यस्त। मारो भाई गुजरी गयो छे, गुजरी गया पछी ते एटला बधा प्रोजेक्ट अधूरा एटले के काम करता मुकतो गयो छे के जेथी करीने बाकीना अमने बधाने वर्षो सुधी आ प्रोजेक्ट पूरा करवामां व्यस्त राखी शके। फॉर मेनी मेनी इयर्स घणा बधा वर्षो सुधी। वॉल्ट वॉज ए कॉम्प्लेक्स मैन, वॉल्ट छे ई कॉम्प्लेक्स मैन, कॉम्प्लेक्स एटले जटिल, वॉल्ट छे ई जटिल माणस हतो। टू द राइटर्स लेखकों माटे, प्रोड्यूसर्स एटले के उत्पादकों माटे, एंड एनिमेटर्स एनिमेशननું જે કામ કરતા હોય એટલે કે જે સ્પેશિયલ ઇફેક્ટ આપતા હોય કોઈ પણ કાર્ટૂનમાં એ બધા માટે। વુ વર્કડ કે જેઓએ કાર્ય કર્યું હતું, વિથ હિમ તેની સાથે, હી વોઝ અ જીનિયસ આ વ્યક્તિ આમ તો ઉત્કૃષ્ટ હતો, હી વોઝ જીનિયસ, હુ હેડ એન એક્સ્ટ્રા ઓર્ડિનરી, એક્સ્ટ્રા ઓર્ડિનરી એટલે અદ્ભુત, કે જેની પાસે અદ્ભુત એબિલિટી એટલે ક્ષમતા, કે જેની અદ્ભુત ક્ષમતા હતી ટુ એડ ઉમેરવાની, એક્સ્ટ્રા સ્ટ્રોક, એક્સ્ટ્રા એટલે વધારાનો, સ્ટ્રોક, સ્ટ્રોક એટલે આંચકો, ઓફ ઇમેજિનેશન કલ્પનાનો, ટુ એની સ્ટોરી ઓર આઈડિયા, એની એટલે કોઈ પણ સ્ટોરી, વાર્તા, આઈડિયા, ખ્યાલને, ટુ ધ મિલિયન ઓફ પીપલ લાખો લોકો માટે, હુ વોચ્ડ હિઝ ટીવી શો કે જેઓએ તેના ટીવી શોને જોયા હતા, હી વોઝ વામ, વામ એટલે ઉષ્મા ભરેલો, કાઇન્ડલી પર્સનાલિટી, કાઇન્ડલી એટલે દયાળુ, ને પર્સનાલિટી એટલે વ્યક્તિત્વ, તેનું ઉષ્મા ભરેલું અને દયાળુ વ્યક્તિત્વ હતું। બ્રિંગિંગ ફન, બ્રિંગિંગ લઈ આવતો, ફન, ફન એટલે રમૂજ, એન્ડ પ્લેઝર આનંદ, ઇન ટુ ધેર હોમ્સ તેઓના ઘરની અંદર। ટુ ધ બેન્કર્સ, બેન્કર્સ બેંકના અધિકારીઓ, હુ ફાઇનાન્સ દસ કે જેમણે અમને ફાઇનાન્સ એટલે કે રૂપિયા આપ્યા હતા, લોન આપી હતી, આઈ એમ શ્યોર મને ખાતરી છે, આ આઈ શબ્દ છે એ રોય ડિઝની પોતાના માટે વાપરે છે, આઈ એમ શ્યોર મને ખાતરી છે, હી સીમ્ડ લાઈક એ વાઇલ્ડ મેન, સીમ્ડ એટલે જણાવવો, લાઈક એ વાઇલ્ડ મેન એક જંગલી માણસ જ કદાચ એમને લાગ્યો હશે। હેલબેન્ટ કે જે વ્યક્તિ ચોક્કસ કરવાનો હતો, બેંક રપશી, બેંકનો દેવાદાર, કારણ કે કમાતો જ નહોતો, બેંકની મોટી લોન લીધી હતી એટલે એમને ખબર હતી કે આ વ્યક્તિ છે એ બેંકનો દેવાદાર જ બનવાનો છે। ટુ મી મારા માટે થઈને, હી વોઝ તે હતો, માય એમેઝિંગ કિડ બ્રધર, એમેઝિંગ, એમેઝિંગ એટલે અદ્ભુત, કિડ એટલે નાનો અને બ્રધર એટલે ભાઈ, ફૂલ ઓફ કે થી ભરેલો હતો ઇમ્પ્રેક્ટિકલ ડ્રીમ્સ, ઇમ્પ્રેક્ટિકલ એટલે બિન વ્યવહારુ, ડ્રીમ્સ એટલે સ્વપ્નાઓથી, દેટ હી મેડ કમ ટ્રુ કે જે સપનાઓને તેણે સાબિત કરી બતાવ્યા, અથવા તો સાચા ઠેરવી બતાવ્યા। અહીં આપણે આપણા પહેલા પેરેગ્રાફને પૂરો કર્યો છે, થેન્ક યુ।